હાય, જેનરેટિવ એઆઈ પરિચય ગુજરાતી ઓડિયો બુક્સમાં આપનું સ્વાગત છે. તમને ખબર નથી કે એ શું છે? તો પછી તમે સાચી જગ્યાએ છો. ગુજરાતી ઓડિયો બુક્સ સાથે જોડાવા બદલ આભાર. આ શીખવા માટે સાચી જગ્યા છે. આ કોર્સમાં હું તમને 4 બાબતો શીખવીશ. જેનરેટિવ એઆઈને કેવી રીતે વ્યાખ્યાયિત કરવું, જેનરેટિવ એઆઈ કેવી રીતે કામ કરે છે તે સમજાવવું, જેનરેટિવ એઆઈના મોડેલ પ્રકારો વર્ણવવા, જેનરેટિવ એઆઈના એપ્લિકેશનોનું વર્ણન કરવું. પરંતુ હજી એ બધામાં જઈએ એ પહેલાં થોડી શરૂઆત કરીએ. પ્રથમ ખબર લઈએ કે જેનરેટિવ એઆઈ શું છે. જેનરેટિવ એઆઈ આજકાલ બહુ ચર્ચાતું શબ્દ બની ગયું છે, પરંતુ એ ખરેખર શું છે? જેનરેટિવ એઆઈ એવી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી છે જે લખાણ, ચિત્રો, ઓડિયો અને સિન્થેટિક ડેટા સહિતની વિવિધ પ્રકારની સામગ્રી બનાવી શકે છે. કારણ કે આપણે જેનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અભ્યાસ કરવાની છે, થોડું પરિપ્રેક્ષ્ય લઈએ. 2 સામાન્ય પ્રશ્નો પૂછાતા હોય છે: એઆઈ શું છે અને એઆઈ અને મશીન લર્નિંગ વચ્ચે શું તફાવત છે? એને સમજવાનો એક રસ્તો એ છે કે એઆઈ એક શાખા છે, જેમ કે ભૌતિક વિજ્ઞાન વિજ્ઞાનની શાખા છે. એઆઈ કમ્પ્યુટર વિજ્ઞાનની શાખા છે જે બુદ્ધિશાળી સિસ્ટમ્સ બનાવવા વિશે છે. એવી સિસ્ટમ્સ જે વિચારી શકે, શીખી શકે અને સ્વતંત્ર રીતે કાર્ય કરી શકે. મૂળભૂત રીતે એઆઈ એ એવી પદ્ધતિઓનો અભ્યાસ છે જે મશીનને માનવ જેવી રીતે વિચારવાની અને કાર્ય કરવાની ક્ષમતા આપે છે. મશીન લર્નિંગ એઆઈની એક ઉપશાખા છે. એ એવો પ્રોગ્રામ કે સિસ્ટમ છે જે ઇનપુટ ડેટામાંથી મોડેલ ટ્રેન કરે છે. એ ટ્રેન્ડ મોડેલ પછી નવી, પહેલાં ન જોવા મળેલી ડેટા પરથી અનુમાન કરી શકે છે. એટલે કે મશીન લર્નિંગ કમ્પ્યુટરને સ્પષ્ટ પ્રોગ્રામિંગ વિના શીખવાની શક્તિ આપે છે. મશીન લર્નિંગના 2 મુખ્ય પ્રકાર છે: સુપરવાઇઝ્ડ અને અનસુપરવાઇઝ્ડ. એમાં મુખ્ય તફાવત એ છે કે સુપરવાઇઝ્ડમાં આપનું ડેટા લેબલ્ડ હોય છે. લેબલ્ડ ડેટા એટલે કે જેની સાથે નામ, પ્રકાર કે નંબર જેવી માહિતી હોય, જ્યારે અનલેબલ્ડ ડેટા પાસે કોઈ લેબલ ન હોય. તમારી પાસે રેસ્ટોરન્ટના બિલ અને ટિપના ઐતિહાસિક ડેટા છે, પિકઅપ કે ડિલિવરી પર આધારિત. સુપરવાઇઝ્ડ લર્નિંગમાં મોડેલ ભૂતકાળના ઉદાહરણોથી શીખીને ભવિષ્યની આગાહી કરે છે. અહીં મોડેલ કુલ બિલની રકમથી ભાવિ ટિપની આગાહી કરે છે. આ અનસુપરવાઇઝ્ડ મોડેલના પ્રકારનું ઉદાહરણ છે. અહીં તમે કર્મચારીઓની આવક અને કાર્યકાળ જોઈને જૂથ બનાવો છો. અનસુપરવાઇઝ્ડ પ્રોબ્લેમ્સ એ શોધ વિશે છે, કાચા ડેટાને જોવું અને તે કુદરતી રીતે જૂથોમાં વહેંચાય છે કે નહીં. મોડેલ એક આગાહી આપે છે અને તેની સરખામણી તેને ટ્રેન કરવા માટે વપરાયેલા ટ્રેનિંગ ડેટા સાથે કરે છે. જો અનુમાનિત અને વાસ્તવિક મૂલ્યો વચ્ચે ઘણો તફાવત હોય, તેને એરર કહે છે. મોડેલ આ એરર ઘટાડવાનો પ્રયત્ન કરે છે. મશીન લર્નિંગ એક વ્યાપક ક્ષેત્ર છે, જ્યારે ડીપ લર્નિંગ એ મશીન લર્નિંગનો એક પ્રકાર છે જે કૃત્રિમ ન્યુરલ નેટવર્ક્સનો ઉપયોગ કરીને વધુ જટિલ પેટર્ન સમજી શકે છે. કૃત્રિમ ન્યુરલ નેટવર્ક્સ માનવ મગજથી પ્રેરિત છે. તમારા મગજ જેમ જ તે ઘણા ઇન્ટરકનેક્ટેડ નોડ્સ કે ન્યુરોન્સથી બનેલા હોય છે. ડીપ લર્નિંગ મોડલ્સમાં સામાન્ય રીતે ન્યુરોન્સના ઘણા લેયર્સ હોય છે. આને સેમી સુપરવાઇઝ્ડ લર્નિંગ કહે છે. સેમી સુપરવાઇઝ્ડ લર્નિંગમાં ન્યુરલ નેટવર્કને થોડા લેબલ્ડ ડેટા અને ઘણા અનલેબલ્ડ ડેટા પર ટ્રેન કરવામાં આવે છે. હવે આપણે સમજીએ કે જેનરેટિવ એઆઈ આ એઆઈના ક્ષેત્રમાં ક્યાં બેસે છે. જેનરેટિવ એઆઈ એ ડીપ લર્નિંગનો એક ઉપવિભાગ છે, જેનો મતલબ છે કે તે આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક્સ વાપરે છે. લાર્જ લેંગ્વેજ મોડલ્સ પણ ડીપ લર્નિંગના ઉપવિભાગ છે. ડીપ લર્નિંગ મોડલ્સ 2 પ્રકારમાં વહેંચી શકાય છે: જેનરેટિવ અને ડિસ્ક્રિમિનેટિવ. ડિસ્ક્રિમિનેટિવ મોડેલ એવું મોડેલ છે જે ડેટા પોઇન્ટ્સને ક્લાસિફાઈ કે પ્રિડિક્ટ કરવા વાપરે છે. જેનરેટિવ મોડેલ અગાઉના ડેટાના આધારે નવો ડેટા બનાવે છે. જેનરેટિવ મોડેલ નવું કન્ટેન્ટ જનરેટ કરે છે. આ કૂતરા છે અને તેને કૂતરા તરીકે ક્લાસિફાઈ કરે છે, બિલાડી તરીકે નહીં. જેનરેટિવ મોડેલ જોઈન્ટ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન શીખે છે અને પછી કૂતરાનું ચિત્ર બનાવી શકે છે. સારાંશ લેવા માટે જેનરેટિવ મોડેલ્સ નવો ડેટા ઇન્સ્ટન્સ બનાવી શકે છે અને ડિસ્ક્રિમિનેટિવ મોડેલ્સ વિવિધ પ્રકારના ડેટા ઇન્સ્ટન્સીસ વચ્ચે તફાવત કરી શકે છે. જ્યારે આઉટપુટ અથવા કે વાય, નંબર, ક્લાસ જેમ કે સ્પેમ કે નોટ સ્પેમ અથવા પ્રોબેબિલિટી હોય તો એ જેન એઆઈ નથી. જ્યારે આઉટપુટ કુદરતી ભાષા જેમ કે સ્પીચ કે ટેક્સ્ટ, ઓડિયો કે ઇમેજ હોય તો એ જેનરેટિવ છે. y=fx ઇક્વેશન વિવિધ ઇનપુટ્સ આપીને પ્રોસેસને ડિપેન્ડન્ટ આઉટપુટની ગણતરી કરે છે. જો y કોઈ નંબર હોય જેમ કે પ્રિડિક્ટેડ સેલ્સ તો એ જેનરેટિવ એઆઈ નથી. જો y કોઈ વાક્ય હોય જેમ કે ડિફાઇન સેલ્સ તો એ જેનરેટિવ છે. જેનરેટિવ એઆઈ પ્રોસેસ ટ્રેનિંગ કોડ, લેબલ ડેટા અને બધા પ્રકારના અનલેબલ ડેટા લઈને એક ફાઉન્ડેશન મોડેલ બનાવી શકે છે. ફાઉન્ડેશન મોડેલ પછી નવું કોન્ટેન્ટ બનાવી શકે છે. તે ટેક્સ્ટ, કોડ
ઇમેજીસ, ઓડિયો અને વિડિયો બનાવી શકે છે. ટ્રેડિશનલ પ્રોગ્રામિંગમાં આપણે બિલાડીને ઓળખવા માટે રૂલ્સ હાર્ડ કોડ કરવા પડતા. પ્રકાર, પ્રાણી, પગ, 4 કાન, 2 વાળ. હા, ન્યુરલ નેટવર્ક્સના યુગમાં આપણે નેટવર્કને બિલાડી અને કૂતરાના ચિત્રો આપીને પૂછતા કે આ બિલાડી છે. જેનરેટિવ વેવમાં આપણે એટલે કે યુઝર્સ તરીકે પોતાનું કોન્ટેન્ટ બનાવી શકીએ છીએ. ઉદાહરણ તરીકે જેમિની એટલે કે ગૂગલનું મલ્ટીમોડલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મોડેલ અને લામ્ડા જેવા મોડેલ્સ ઇન્ટરનેટ પરથી ખૂબ મોટા ડેટા લઈને ફાઉન્ડેશન લેંગ્વેજ મોડેલ્સ બનાવે છે. અમે ફક્ત પ્રશ્ન પૂછીને, ટાઈપિંગ કરીને કે બોલીને તેનો ઉપયોગ કરી શકીએ છીએ. જનરેટિવ એઆઈ એવી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે જે અગાઉની સામગ્રીમાંથી શીખીને નવી સામગ્રી બનાવે છે. અપવાદી સામગ્રીમાંથી શીખવાની પ્રક્રિયાને ટ્રેનિંગ કહે છે અને તેનાથી સ્ટેટિસ્ટિકલ મોડેલ બને છે. પ્રોમ્પ્ટ આપવામાં આવે તો જેનરેટિવ એઆઈ આ સ્ટેટિસ્ટિકલ મોડેલ વાપરીને એક્સપેક્ટેડ રિસ્પોન્સનું અનુમાન લગાવે છે. એટલે જ આપણે જેનરેટિવ શબ્દ વાપરીએ છીએ. જેનરેટિવ ઇમેજ મોડેલ ઇમેજને ઇનપુટ તરીકે લઈને ટેક્સ્ટ, બીજું ઇમેજ કે વિડિયો આઉટપુટ આપી શકે છે. જેનરેટિવ લેંગ્વેજ મોડેલ ટેક્સ્ટને ઇનપુટ તરીકે લઈને વધુ ટેક્સ્ટ, ઇમેજ, ઓડિયો કે ડિસિઝન આપી શકે છે. મારી પાસે પીનટ બટર અને જેલી સાથે સેન્ડવિચ છે. એટલે કે જેનરેટિવ લેંગ્વેજ મોડેલ્સ પેટર્ન મેચિંગ સિસ્ટમ્સ છે. તેઓ તમારા આપેલા ડેટાના આધારે પેટર્ન્સ શીખે છે. અહીં જેમિનીનું ઉદાહરણ છે, જે વિશાળ ટેક્સ્ટ ડેટા પર ટ્રેન છે અને વિવિધ પ્રોમ્પ્ટ્સ અને પ્રશ્નોના જવાબમાં માનવ જેવું ટેક્સ્ટ જનરેટ કરી શકે છે. જેનરેટિવ એઆઈની શક્તિ ટ્રાન્સફોર્મર્સના વપરાશથી આવે છે. ટ્રાન્સફોર્મર્સ એ 2018માં નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગમાં ક્રાંતિ લાવી. ઊંચા સ્તરે એક ટ્રાન્સફોર્મર મોડેલ એન્કોડર અને ડીકોડર ધરાવે છે. હેલ્યુસિનેશન્સ એવા શબ્દો કે વાક્યો છે જે મોડેલ દ્વારા બનાવાય છે, જે અમુકવાર અર્થહીન કે વ્યાકરણીય રીતે ખોટા હોય છે. હેલ્યુસિનેશન્સ ઘણા કારણોથી થઈ શકે છે, જેમ કે મોડેલને પૂરતા ડેટા પર ટ્રેન ન કર્યું હોય. સરળ રીતે કહીએ તો હેલ્યુસિનેશન્સ ખરાબ છે. પ્રોમ્પ્ટ એક ટૂંકું શબ્દ છે જે લાર્જ લેંગ્વેજ મોડેલને ઇનપુટ તરીકે આપવામાં આવે છે. પ્રોમ્પ્ટ ડિઝાઇન એવી પ્રોમ્પ્ટ બનાવવાની પ્રક્રિયા છે જે લાર્જ લેંગ્વેજ મોડેલમાંથી ઇચ્છિત આઉટપુટ મેળવે. પરંતુ બ્રાઉઝર બેઝડ પ્રોમ્પ્ટની એક્સેસ સાથે તમે યુઝર તરીકે પોતાનું કોન્ટેન્ટ બનાવી શકો છો. ટેક્સ્ટ ટુ ટેક્સ્ટ મોડેલ્સ કુદરતી ભાષાનું ઇનપુટ લઈને ટેક્સ્ટ આઉટપુટ આપે છે. ઉદાહરણ તરીકે એક ભાષામાંથી બીજી ભાષામાં અનુવાદ કરવું. ટેક્સ્ટ ટુ ઇમેજ મોડેલ્સ મોટા ઇમેજ સેટ પર ટ્રેન્ડ થાય છે. ટેક્સ્ટ ટુ વિડિયો અને ટેક્સ્ટ ટુ 3D પણ છે. અને છેલ્લે ટેક્સ્ટ ટુ ટાસ્ક છે. ટેક્સ્ટ ટુ ટાસ્ક મોડેલ્સ ટેક્સ્ટના ઇનપુટના આધારે કોઈ ચોક્કસ ટાસ્ક કે એક્શન પરફોર્મ કરવા માટે ટ્રેન થાય છે. ફાઉન્ડેશન મોડેલ એક લાર્જર એઆઈ મોડેલ છે જે વિશાળ ડેટા પર પ્રી ટ્રેન છે અને તેને સેન્ટિમેન્ટ એનાલિસિસ, ઇમેજ કેપ્શનિંગ અને ઓબ્જેક્ટ રેકોગ્નિશન જેવા કામો માટે ફાઇન ટ્યુન કરી શકાય. લેંગ્વેજ ફાઉન્ડેશન મોડેલ્સમાં ચેટ, ટેક્સ્ટ અને કોડ શામેલ છે. વિઝન ફાઉન્ડેશન મોડેલ્સમાં સ્ટેબલ ડિફ્યુઝન શામેલ છે. અહીં જેનરેટિવ એઆઈ એપ્લિકેશન્સ દર્શાવેલ છે. આ ઉદાહરણમાં મેં કોડ ફાઇલ કન્વર્ઝન પ્રોબ્લેમ ઇનપુટ કર્યું, પાયથોનથી જેસોનમાં કન્વર્ટ કરવાનું. 2 કોલમ્સને હલ્લા માટે પેન્ડાસ ડેટા ફ્રેમ પર પાયથોન કોડ નાખવાનું કહું છું. એક ફાઇલ નેમ અને બીજું એ કલાકે જ્યારે તે જનરેટ થયું હતું તે. જેમિની મને આ કરવા માટેના સ્ટેપ્સ આપે છે. સારાંશ લેવા માટે જેનરેટિવ એઆઈ કોડ જનરેશન તમારી મદદ કરી શકે છે. તમારા સોર્સ કોડને ડીબગ કરવામાં, તમારા કોડને લાઇન બાય લાઇન સમજાવવામાં, તમારા ડેટાબેઝ માટે એસક્યુએલ ક્વેરીઝ બનાવવામાં. પ્રથમ છે વર્ટેક્સ એઆઈ સ્ટુડિયો. વર્ટેક્સ એઆઈ સ્ટુડિયો તમને ગૂગલ ક્લાઉડ પર જેનરેટિવ એઆઈ મોડેલ્સને ઝડપથી એક્સપ્લોર અને કસ્ટમાઇઝ કરવાની સુવિધા આપે છે. ઉદાહરણ તરીકે અહીં છે પ્રી ટ્રેન્ડ મોડેલ્સની લાઇબ્રેરી, મોડેલ્સને ફાઇન ટ્યુન કરવાનું ટૂલ. પછી આવે છે વર્ટેક્સ એઆઈ, જે તમારા બધા માટે ખાસ કરીને ઉપયોગી છે, જેમને કોડિંગનો વધારે અનુભવ નથી. તમે વર્ટેક્સ એઆઈ એજન્ટ બિલ્ડર સાથે કસ્ટમર્સ અને એમ્પ્લોઈઝ માટે જેનરેટિવ એઆઈ સર્ચ અને કોન્વર્સેશન્સ બનાવી શકો છો. થોડા કે વગર કોડિંગ અને વગર મશીન લર્નિંગ અનુભવ વિના બનાવો. છેલ્લે છે જેમિની, એક મલ્ટી મોડલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મોડેલ. પરંપરાગત લેંગ્વેજ મોડલ્સથી અલગ, તે ફક્ત ટેક્સ્ટ સમજવા પર મર્યાદિત નથી. તે ઇમેજીસનું વિશ્લેષણ કરી શકે છે, ઓડિયોની સૂક્ષ્મતા સમજી શકે છે અને પ્રોગ્રામિંગ કોડ પણ ઇન્ટરપ્રેટ કરી શકે છે. અને હવે તમે જેનરેટિવ એઆઈ વિશે બધું જ જાણો છો. ઠીક છે, તમે કદાચ બધું નથી જાણતા, પરંતુ તમે ચોક્કસ બેઝિક્સ જાણો છો. ગુજરાતી ઓડિયો બુક સાથે જોડાવા બદલ આભાર. અમારો કોર્સ જોવા બદલ આભાર. અને જો તમે એઆઈનો ઉપયોગ કેવી રીતે કરવો તે વધુ શીખવા માંગતા હોવ તો અમારા બીજા વિડીયો જરૂર જુઓ.